ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, પાઠક સ્કૂલના બાયોલોજી વિષયના વિડીયો લેક્ચરમાં બધાનું ફરી હાર્દિક સ્વાગત છે. આપણા છેલ્લા લેક્ચરમાં આપણે બાયોલોજી વિષયનું જે ચેપ્ટર નંબર 2 છે, સપોઝથી વનસ્પતિમાં લિંગી પ્રજનન, એની આપણે શરૂઆત કરેલી. તો ખાસ કરીને લિંગી પ્રજનનમાં આપણે જે તે સમયે એવી વાત કરેલી કે લિંગી પ્રજનન કરતા કોઈ પણ સજીવોની અંદર મુખ્ય બે અલગ અલગ જાતિના અથવા વિરુદ્ધ જાતિના સજીવો જોવા મળે. એક નર હોય, બીજો માદા હોય. તો અહીંયા આપણે વનસ્પતિની અંદર જો લિંગી પ્રજનનની વાત કરીએ તો વનસ્પતિમાં એક વિરુદ્ધ જાતિના સજીવ તરીકે લઈએ તો આપણે એક પુંકેસર લઈ શકશું, અથવા જેને આપણે નર કહીશું, અને એક સ્ત્રી કેસર હોય જેને આપણે શું કહીશું, માદા કહીશું. છેલ્લા લેક્ચરમાં આપણે સ્ત્રી કેસર અને પુંકેસરની પણ ડિટેલમાં થોડીક વાત કરેલી કે ભાઈ કયા કયા અલગ અલગ અંગો ધરાવે છે. હવે આજના લેક્ચરમાં આપણે પરાગાશયની આંતરિક રચનાની વાત કરવાની છે. તો એક કોઈ પણ લાક્ષણિક પુંકેસરની વાત કરીએ તો લાક્ષણિક પુંકેસર મુખ્ય બે ભાગો ધરાવે છે. જે નીચેનો જે નાનો પાતળા વાળ જેવો જે ભાગ છે એ તંતુ તરીકે ઓળખાય છે, અને ઉપરનો જે ફૂલેલો ભાગ છે શું ભાગ, એનું નામ શું છે, પરાગાશય. તો આ પરાગાશયની હવે આપણે આંતરિક રચનાની વાત કરવાની છે કે આ પરાગાશયની દિવાલ કેવી હોય, કેટલા સ્તરની બનેલી હોય, અને એમાં પરાગરજનો સમાવેશ કઈ રીતે થાય, કઈ રીતે અપરિપક્વ પરાગરજમાંથી એ પરિપક્વ પરાગરજમાં રૂપાંતરિત થાય. તો સૌથી પહેલા જો આપણે પરાગાશયનો આડો છેદ લઈએ, પરાગાશયનું જો આપણે ડિસેક્શન કરીએ તો પરાગાશયના આડા છેદમાં મુખ્ય 4 અલગ અલગ પ્રકારના સ્તર આપને જોવા મળે છે. અથવા બીજી ભાષામાં કહીએ, બીજા શબ્દોમાં કહીએ તો પરાગાશયની આંતરિક દિવાલ મુખ્ય 4 અલગ અલગ સ્તરની બનેલી હોય છે. એ સ્તરના નામ અનુક્રમે અધિસ્તર, જે સૌથી બહારનું છે, મધ્યસ્તર અથવા વચ્ચેના ભાગનું જેને તંતુમય સ્તર છે, અથવા બીજું નામ છે એનું સ્ફોટિસ્તર, ત્રીજા નંબરનું સ્તર છે જેનું નામ છે મધ્યસ્તર, અને સૌથી અંદરનું સ્તર છે જેનું નામ છે પોષક સ્તર. આ ચારે ચાર સ્તરો એકબીજા ઉપર પેરેલલ ગોઠવાયેલા હોય છે, જેથી કરીને પરાગાશયનું જે બંધારણ છે એ પરાગાશયનું બંધારણ એકદમ મજબૂત અને કડક બને. હવે જો આપણે આ ચારે ચાર સ્તરની બેઝિકલી વાત કરીએ તો જે સૌથી બહારનું અધિસ્તર છે, આ અધિસ્તર, તંતુમય સ્તર અને મધ્ય સ્તર, આ ત્રણ સ્તર ભેગા મળીને જે પરાગાશય છે એ પરાગાશયનું બહારની કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિ સામે રક્ષણ આપે છે, અને અંદર વિકાસ પામતી પરાગરજને માર્ગદર્શન અને સાથે સાથે રક્ષણ પણ પૂરું પાડે. અને જ્યારે આ અપરિપક્વ પરાગરજ પરિપક્વ પરાગરજમાં રૂપાંતરિત થાય ત્યારે એનું સ્ફોટન પ્રસે. તો સૌથી પહેલી વાત છે કે સ્ફોટન એટલે શું. તો સ્ફોટનની જો આપણે બેઝિકલી વાત કરીએ તો એક આપણે છેલ્લા લેક્ચરમાં શબ્દ ભણી ગયા પરાગનયન, કે ભાઈ પુંકેસરની જે પરાગરજ છે એ સ્ત્રી કેસરના પરાગાશય પર સ્થાપિત થવાની જે ઘટના છે એને પરાગનયન કહેવાય. તો સૌથી પહેલા પુંકેસરમાંથી પરાગરજને લઈ અને સ્ત્રી કેસર પર સ્થાપિત કરવાની વાત છે. તો પરાગરજ સૌથી પહેલા પરિપક્વ હોવી જોઈએ. તો આ જે પરિપક્વ પરાગરજ છે, પરિપક્વ પરાગરજને પરાગાશયમાંથી બહાર કાઢવાની જે ઘટના છે એને શું કહેવાય, પરાગાશયનું સ્ફોટન. તો આજે સૌથી બાહ્ય દિવાલ છે, આપણે જેમ વાત કરીએ 4 સ્તરની બનેલી હોય, ચારે ચાર અલગ અલગ સ્તર, અધિસ્તર, તંતુમય સ્તર, મધ્ય સ્તર અને પોષક સ્તર. હમણાં આપણે જે વાત કરી છે પ્રથમ 3 સ્તરો છે, એ 3 સ્તર છે કે રક્ષણાત્મક કાર્ય સાથે સંકળાયેલા છે. બહારના વાતાવરણની કોઈ પણ પ્રકારની પ્રતિકૂળ પરિસ્થિતિ છે એ પરાગરજ ઉપર ના આવે, પરાગરજનું રક્ષણ થાય, એ હેતુથી બહારના 3 સ્તર છે એકબીજા સાથે જોડાયેલા હોય છે. પછી હમણાં આપણે જે વાત કરી કે ભાઈ સૌથી અંદરનું સ્તર છે પોષક સ્તર કહેવાય. આ જે પોષક સ્તર છે એ પોષક સ્તર ની આંતરિક દિવાલ છે એ ચિકાસવાળી હશે, જેથી કરીને પરાગરજ એની સાથે સરળતાથી ચોંટી શકે. આપણે થોડું સાદી ભાષામાં જો સમજીએ, માનો કે આપણે આ સૌથી અંદરનું સ્તર પોષક સ્તર છે, પોષક સ્તરની જે અંદરની દિવાલ છે એ દિવાલ થોડી ચિકાસવાળી હોય, જેથી કરીને અપરિપક્વ પરાગરજ એ પોષક સ્તર સાથે સરળતાથી ચોંટી શકે. હવે સૌથી અંદરનું સ્તર છે, સૌથી અંદરના સ્તરનું નામ આપણે પોષક સ્તર આપ્યું. તો શબ્દ ઉપરથી ખ્યાલ પડે, નામ ઉપરથી ખ્યાલ પડે, પોષક મીન્સ પોષણ આપતું હોય, નરિશમેન્ટ, ન્યુટ્રિશન આપતું હોય. તો અહીંયા પોષણ આપવાની વાત કોને છે? જો પરાગરજ છે એ પુંકેસર અથવા માદા પ્રજનન અંગ, નર પ્રજનન અંગનું પ્રતિનિધિત્વ કરે છે. તો આ પરાગરજ છે એક પ્રકારનો કોષ છે, એની અંદર જન્યુઓ હાજર હશે, જેનું ભવિષ્યમાં શું થવાનું છે, ફલન થવાનું છે. તો આ એક પ્રકારના કોષ છે, તો કોષને વૃદ્ધિ વિકાસ થવા માટે, કોષનો વૃદ્ધિ વિકાસ કરવા માટે પોષણ મળવું જોઈએ. તો ઈ પોષણ એને ક્યાંથી મળશે? તો જ્યારે પરાગરજ પોતાના અપરિપક્વ સ્થાનમાં હશે, જ્યારે પરાગરજ પોતાના અપરિપક્વ નેચરમાં હશે, સ્વરૂપમાં હશે, ત્યારે એ આંતરિક દિવાલ સાથે જોડાયેલી હોય, જેથી કરીને એને એક્ઝેક્ટલી ખ્યાલ પડે કે જ્યારે જ્યારે અપરિપક્વ પરાગરજ
પોષક સ્તરની દિવાલ સાથે જોડાયેલી છે ત્યાં સુધી એમાંથી પોષણ મેળવશે. જેમ જેમ પરિપક્વ અપરિપક્વ પરાગરજ પરિપક્વતા તરફ આગળ વધશે એ પ્રમાણે ધીમે ધીમે એ પોષક સ્તરથી શું થાય, છૂટી પડતી જાય અને એક સમય એવો આવશે કે પોષક સ્તર સાથે જોડાયેલી દરેકે દરેક પરાગરજ સાવ શું થશે, છૂટી પડી જશે. તો પોષક સ્તરની વાત કરીએ, પોષક સ્તર આંતરિક કેવું હોય તો કે ચિકાસવાળું હોય અને મુખ્ય કામ જોવા જઈએ તો પરાગરજને શું આપવાનું છે, પોષણ આપવાનું કામ છે. ત્યાર પછી આપણે વાત કરીએ, મેં હમણાં જે વાત કરી પ્રથમ 3 સ્તર છે, અધિસ્તર, તંતુમય સ્તર અને મધ્ય સ્તર. આ 3 સ્તર સ્ફોટન સાથે પ્રેરાયેલા છે. અને છેલ્લે સૌથી વાત કરીએ તો જ્યારે પરાગાશય જ્યારે તરુણ અવસ્થામાં હોય ત્યારે ઈ પરાગાશયમાં મધ્ય ભાગની અંદર પરાગાશય જ્યારે તરુણ અવસ્થામાં હોય તો એવી કન્ડિશનમાં આ પરાગાશયના મધ્ય ભાગની અંદર એક સઘન કોષનો સમૂહ બને. આ જે સઘન કોષનો સમૂહ છે એ બીજાણુજનક પેશી તરીકે જાણીતો છે. તો બીજાણુજનક પેશી એટલે શું? બે પ્રકારની પેશી હોય, બીજાણુજનક પેશી અને જન્યુજનક પેશી. તો બીજાણુજનક પેશી કોને કહેવાય અને જન્યુજનક પેશી કોને કહેવાય, એની સાદી ભાષામાં જો આપણે વાત કરીએ તો બીજાણુજનક પેશી છે એ જ્યારે કોઈ પણ વનસ્પતિ હોય કે પ્રાણી હોય એની પ્રતિકૂળ પરિસ્થિતિ હોય, પ્રતિકૂળ પરિસ્થિતિમાં પોતે રક્ષણાત્મક કવચની અંદર વૃદ્ધિ પામે, વિકાસ પામે અને એકમાંથી ઘણી બધી નવી પરાગરજનું શું કરે, નિર્માણ કરે. તો જે આ રક્ષણાત્મક કવચની અંદર જે પરાગરજ નિર્માણ પામવાની વાત છે એને શું કહેવાય, બીજાણુજનક પેશી. પણ જ્યારે અપરિપક્વ પરાગરજમાંથી પરિપક્વ પરાગરજમાં રૂપાંતરિત થાય ત્યારે જન્યુજનનની શરૂઆત થાય અને આ જન્યુજનન છે એ આગળ જતા જ્યારે પરાગનયનની ક્રિયા થાય ત્યારે પરાગનયનની ક્રિયા દ્વારા પોતે સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થાપિત થાય અને પરાગાસન પર સ્થાપિત થયા પછી શું કરાવશે, એ ફલન કરાવશે. તો હવે આપણે અહીંયા સમજીએ, હમણાં આપણે વાત કરી કે ભાઈ બીજાણુજનક પેશી ઇટ મીન્સ કે પરાગરજ છે, પરાગરજ પોષક સ્તરની આંતરિક દિવાલ સાથે ચોંટેલી હોય. તો હવે આપણે આના પછીના ટોપિકમાં આપણે એ સમજીએ કે આ પરાગરજનું નિર્માણ થાય છે કઈ રીતે. અહીંયા આપણે પરાગરજ કહીએ છીએ તો પરાગરજનું બીજું નામ છે લઘુ બીજાણુ. લઘુ એટલે નાનું, લઘુ એટલે નાનું. પરાગરજનું બીજું નામ શું છે, લઘુ બીજાણુ. આપણે ગઈકાલે વાત આના છેલ્લા લેક્ચરમાં આપણે વાત કરી કે લઘુ બીજાણુ ધાની આપણે વાત કરી. પરાગાશયના જે 4 ખૂણા છે, 4 ખૂણે આપણે એક લઘુ બીજાણુ ધાની હોય. આ લઘુ બીજાણુ ધાનીમાં પરાગરજ ભરેલી હોય કે લઘુ બીજાણુ ભરેલા હોય. તો હવે આપણે આના પછીના ટોપિકમાં એ સમજશું કે લઘુ બીજાણુનું નિર્માણ થાય છે કઈ રીતે, જેને આપણે બાયોલોજીની ભાષામાં લઘુ બીજાણુ જનન કહીશું. જનન એટલે નિર્માણ પામવું, બનવું. તો પરાગરજ વનસ્પતિના દેહમાં કઈ રીતે બને છે એની વાત હવે પછી આપણે આના પછીના ટોપિકમાં આપણે કરવાના છીએ. હવે આપણે આગળ વાત કરીએ કે ભાઈ પરાગાશયમાંથી આપણે વાત કરી કે 4 અલગ અલગ પ્રકારના સ્તર હોય. સૌથી અંદરનું સ્તર પોષક સ્તર કહેવાય, જેમાં પરાગરજ પોષણ લેતી હોય. તો આપણે સૌથી છેલ્લે એવી વાત કરી કે પરાગાશયની અંદર પરાગરજનું નિર્માણ થાય કે રીતે. પરાગરજ છે તો એક પ્રકારનો જનન કોષ છે અથવા નરજન્યુ છે. તો એ નરજન્યુનું નિર્માણ પરાગાશયમાં થાય કે રીતે એના માટેનો જ આપણે એના પછીનો ટોપિક છે જેનું નામ છે લઘુ બીજાણુ જનન. હમણાં આપણે વાત કરી કે લઘુ બીજાણુ કહીએ કે પરાગરજ કહીએ, બંને વસ્તુ કેવી છે, સેમ. લઘુ એટલે નાનું, મહા એટલે મોટું. જે આપણે સ્ત્રી કેસરનો મહાબીજાણુ આવશે ત્યારે આપણે ફરી વાર જોઈશું. અહીંયા લઘુ બીજાણુ ઇટ મીન્સ કે પરાગરજનું જનન. જનન એટલે નિર્માણ થવું, બનવું. કઈ રીતે પરાગરજ વનસ્પતિના દેહમાં કે પુંકેસરની અંદર બને છે. તો સૌથી પહેલી વાત કરીએ તો પરાગાશય જ્યારે પરિપક્વ બને તો આપણે સૌથી છેલ્લે એવી વાત કરી કે ભાઈ તરુણ પરાગાશયની અંદર એક સઘન કોષનો જથ્થો હોય જેને આપણે બીજાણુજનક પેશી કહીશું. તો આ તરુણ પરાગાશય જ્યારે પરિપક્વ બને તો પરિપક્વ બનેલું જે પરાગાશય છે એ પરાગાશયમાં હાજર બીજાણુજનક પેશી છે. એ બીજાણુજનક પેશીના કોષોનું શું થાય, અર્ધીકરણ થાય. તો સૌથી પહેલી વાત આપણે સમજવી એ પડે કે અર્ધીકરણ એટલે શું. કોઈ પણ સજીવની અંદર કોષનું વિભાજન મુખ્ય 2 પદ્ધતિ દ્વારા થાય, મુખ્ય રીતે જોવા જઈએ. બાકી તો ઘણી બધી પદ્ધતિ છે, પણ સુકોષ કેન્દ્રીય સજીવોની અંદર, ખાસ કરીને મનુષ્યની અંદર કે પ્રાણીની અંદર કે વનસ્પતિમાં વાત કરીએ કે જે આપણે સુકોષ કેન્દ્રીય કોષ છે એની અંદર કોઈ પણ કોષનું વિભાજન એકમાંથી 2 કોષ બનવાની જેવી ઘટના છે એ મુખ્ય 2 અલગ અલગ પદ્ધતિ દ્વારા થાય. એક છે અર્ધીકરણ છે, બીજું છે સંભાજન છે. તો સૌથી પહેલા આપણે સંભાજન અને અર્ધીકરણ વચ્ચેનો ભેદભાવ સમજવો પડે. બંને વચ્ચે ભેદભાવ શું છે, ડિફરન્સ શું છે. એક રીતે જોવા જઈએ તો અર્ધીકરણમાં પણ એકમાંથી 2 કોષ બને છે અને સંભાજનમાં પણ એકમાંથી 2 કોષ જ બને છે. કાંઈ ફારફેર નથી આવતો. એક માતૃકોષમાંથી 2 બાળકોષ બને, બંનેમાં સેમ ટુ સેમ.
તો ડિફરન્સ ક્યાં આવે છે સમજવાની વાત એ છે. તો જો આપણે સંભાજનની વાત કરીએ તો સંભાજનની અંદર છે ફોર એક્ઝામ્પલ હું તમને કહું કે માતૃકોષનું કોઈ પણ કોષ છે, માતૃકોષના કોષની અંદર રંગસૂત્રની સંખ્યા માનો કે 50 છે, 50 નંગ, ઇટ મીન્સ કે 25 જોડ છે. તો એ સંભાજનના અંતે એક કોષમાંથી બે કોષ બને, એક માતૃકોષમાંથી બે બાળકોષ બને, તો બંને બાળકોષની અંદર રંગસૂત્રની સંખ્યા છે માતૃકોષની જેમ જ 50 નંગ એટલે કે 25 જોડ જ રહેશે. એમાં એક પણ રંગસૂત્ર વધશે નહીં કે એક પણ રંગસૂત્ર ઘટશે નહીં. આ વાત કોની કરી આપણે? સંભાજન, સરખું ભાજન. રંગસૂત્રના વિભાજનની કઈ વાત આવતી નથી, માત્ર કોષના વિભાજનની વાત આવે છે. રંગસૂત્રની સંખ્યામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. પણ હવે જો આપણે વાત કરીએ અર્ધીકરણની, તો અર્ધીકરણમાં મુખ્ય ડિફરન્સ અહીંયા આવે છે. ક્યાં? તો અર્ધીકરણમાં માનો કે માતૃકોષની અંદર રંગસૂત્રની સંખ્યા 50 નંગ કેતા 50 નંગ કેતા 25 જોડ છે. કેટલી છે? 25 જોડ અથવા 50 નંગ છે. તો અર્ધીકરણના અંતે માનો કે માતૃકોષનું અર્ધીકરણ થયું, એક કોષમાંથી બે બાળકોષ બન્યા, તો બંને બાળકોષની અંદર રંગસૂત્રની સંખ્યા જો આપણે જોવા જઈએ તો હાફ, અડધી થઈ ગયેલી હશે. તો આપણે કહીએ કે માતાની અંદર રંગસૂત્રની સંખ્યા જો 50 નંગ હતી, તો એની બાળ સંતતિમાં એ રંગસૂત્રની સંખ્યા 25 નંગ રહેશે, પૂરેપૂરી આવશે નહીં. આ જ મુખ્ય ડિફરન્સ છે અર્ધીકરણ અને સંભાજન વચ્ચેનો. અહીંયા પણ શું થાય કે જે બીજાણુજનક પેશી છે એ અર્ધીકરણ પામશે અને અર્ધીકરણ પામીને લઘુ બીજાણુ ચતુષ્ક કે પરાગ ચતુષ્ક બનાવે છે. હવે પરાગ ચતુષ્ક એટલે શું? બહુ આપણે સાદી ભાષામાં ચતુષ્ક એટલે 4. તો એનું આપણે ડિસ્ક્રિપ્શન અહીંયા હમણાં જોશું કે કઈ રીતે એકમાંથી 4 બને છે. તો થોડુંક આપણે ફિગર ડ્રો કરીને સમજીએ. આ માનો કે કોઈ પણ એક પરાગ માતૃકોષ છે જેને આપણે સાદી ભાષામાં પીએમસી કહીશું. આ પીએમસી છે. આ પીએમસી નું અર્ધીકરણ થયું એટલે એકમાંથી કેટલા બને? 2 બને. એકવાર અર્ધીકરણ થયું એકમાંથી કેટલા બને? 2. ઈ બંનેનું અર્ધીકરણ ફરી પાછું થયું એટલે 2 માંથી કેટલા બને? 4. ઇટ મીન્સ કે એક પરાગ માતૃકોષ હોય, એક પીએમસી હોય, એક લઘુ બીજાણુજનક પેશીનો કોષ હોય, એ લઘુ બીજાણુજનક પેશીના એક કોષમાંથી 4 અલગ અલગ નવી પરાગરજ ભવિષ્યમાં નિર્માણ પામવાની છે. તો લઘુ બીજાણુજનક પેશીનો પ્રત્યેક કોષ પરાગ ચતુષ્ક સર્જવાની ક્ષમતા ધરાવે છે. હમણાં આપણે વાત કરી જેટલા પણ લઘુ બીજાણુજનક પેશીમાં કોષો હશે, દરેક કોષે પીએમસી પરાગ માતૃકોષ તરીકે કાર્ય કરે છે અને દરેક કોષમાંથી ભવિષ્યમાં 4 અલગ અલગ કોષનું નિર્માણ થવાનું છે, જેને પરાગ માતૃકોષ કે પીએમસી કહેવામાં આવે છે. જે વાત આપણે અહીંયા કરી. હવે આ પીએમસી માંથી 4 અલગ અલગ પરાગરજ બને છે કે એની વાત આપણે સમજવાની છે. તો એક મહાબીજાણુ પેશી અથવા એક મહાબીજાણુ પેશીનો જે કોષ હતો એનું આપણે જે વાત કરી, એકવાર અર્ધીકરણ થયું તો એકવાર અર્ધીકરણ થયું એટલે કેટલા કોષ બને? 2. એકમાંથી કેટલા બન્યા? 2. હવે આ બંનેનું ફરી પાછું અર્ધીકરણ થયું, આ બંનેનું ફરી પાછું અર્ધીકરણ થયું એટલે હતા 2. આ બંનેનું ફરી પાછું અર્ધીકરણ થયું, ફરી પાછું અર્ધીકરણ થતા 2 માંથી કેટલા બને છે? ટોટલ 4 અલગ અલગ કોષનું અસ્તિત્વ આવે છે. ઇટ મીન્સ કે એક પરાગ માતૃકોષમાંથી 4 અલગ અલગ પરાગરજનું શું થાય છે? નિર્માણ થાય છે. આમ એક બીજાણુજનક પેશીના કોષમાંથી 4 અલગ અલગ પરાગરજ અસ્તિત્વમાં આવે છે. તો હવે આપણે વિચારી શકીએ કે જ્યારે પરાગાશય પરિપક્વ બને, એ પરિપક્વન પામેલી પરાગાશયની અંદર હજારોની સંખ્યામાં લઘુ બીજાણુજનક પેશી હાજર હોય. દરેક પેશીમાં હજારોની સંખ્યામાં કોષ હાજર હોય અને આ દરેક કોષનું જો અર્ધીકરણ થાય તો એને ગુણ્યા 4, તો આપણે વિચારી પણ ના શકીએ એટલા નંબરમાં, એટલી સંખ્યામાં કોઈ પણ પુષ્પના પુંકેસરના પરાગાશયમાં પરાગરજનું નિર્માણ થતું હોય છે, જે દરેક સપુષ્પી વનસ્પતિની શું છે? લાક્ષણિકતા છે. સૌથી છેલ્લે જોઈએ, આમ એક પરાગાશયની અંદર હજારોની સંખ્યામાં પરાગરજનું શું થાય? નિર્માણ થતું હોય છે. હવે આપણે આપણી બુક પ્રમાણે જઈએ તો આપણી બુકમાં એવો પ્રશ્ન પૂછેલો કે પ્લોઇડી શું હોઈ શકે? પરાગ માતૃકોષની પ્લોઇડી શું હોય? પરાગરજની પ્લોઇડી શું હોય? તો સૌથી પહેલી વાત કે પ્લોઇડી એટલે શું એ સમજવાની વાત છે. તો મેં લખેલું છે કે પ્લોઇડી ઇઝ ઇક્વલ ટુ રંગસૂત્રની સંખ્યા. પ્લોઇડી ઇઝ ઇક્વલ ટુ શું થાય? રંગસૂત્રની સંખ્યા. તો અહીંયા આપણે પૂછેલું છે કે જે આ પીએમસી છે આની પ્લોઇડી શું હોય અને એમાંથી નિર્માણ પામેલી જે પરાગરજ છે પરાગરજની પ્લોઇડી શું હોય? તો જો આપણે બધાને ખ્યાલ છે દરેક વનસ્પતિના પુષ્પ હોય, એ સૌપુષ્પી વનસ્પતિ નામે લઈ લઈએ. દરેક વનસ્પતિના પુષ્પની અંદર પરાગરજની સંખ્યા અલગ અલગ હોય, આકાર અલગ અલગ હોય, કદ અલગ અલગ હોય, કલર અલગ અલગ હોય. સાથે એની અંદર હાજર રહેલા રંગસૂત્રની સંખ્યા પણ કેવી હોય? અલગ અલગ હોય. આ એની લાક્ષણિકતા છે. આ દુનિયાના કોઈ પણ 2 સજીવો એક સરખા નથી જેમાં રંગસૂત્રની સંખ્યા મને તમને સરખી જોવા અલગ અલગ હોય બધામાં.
તો અહીંયા આપણે પ્લોઇડી ખબર કઈ રીતે પડે? તો આપણે પ્લોઇડી ઇટ મીન્સ કે રંગસૂત્રની સંખ્યા આપવાની વાત નથી, આપણે માત્ર એ કહેવાનું છે કે એ દ્વિકીય હોય કે એકકીય હોય. તો સૌથી પહેલો પ્રશ્ન એવો પૂછો કે પીએમસી છે એની પ્લોઇડી શું હોઈ શકે? ઇટ મીન્સ કે દ્વિકીય છે કે એકકીય છે. પરાગરજની પ્લોઇડી શું હોય? ઇટ મીન્સ કે એકકીય છે કે દ્વિકીય છે. તો આનો આન્સર એવો આવે કે જે પીએમસી છે પરાગ માતૃકોષ છે, જેને આપણે લઘુ બીજાણુજનક પેશીનો કોષ કહીશું, એ પરાગ માતૃકોષ હંમેશા માટે દ્વિકીય હોય અને માંથી નિર્માણ પામતી જે પરાગરજ છે, પરાગરજ કેવી હોય? હંમેશા માટે એકકીય હોય. અથવા બીજી ભાષામાં કહીએ તો કોઈ પણ સજીવનો માતૃકોષ હંમેશા માટે દ્વિકીય હોય, પરંતુ એમાંથી નિર્માણ પામતા જે જનન કોષો છે, આપણે અહીંયા વનસ્પતિની વાત કરીએ એટલા માટે સ્ત્રીકેસર અને પુંકેસર લીધા, પણ જો આપણે પ્રાણીની વાત કરતા હોય તો આપણે શુક્રકોષ અને અંડકોષ લેવા પડે. તો આ દુનિયાનો કોઈ પણ સજીવ કે જે લિંગી પ્રજનન કરે છે, લિંગી પ્રજનન કરતા દરેક સજીવની અંદર જનન કોષો હંમેશને માટે એકકીય હોય અને માતૃકોષો હંમેશને માટે દ્વિકીય હોય. તો જ એનું પેઢી દર પેઢીનું સાતત્ય જળવાશે, રંગસૂત્રની સંખ્યા જળવાશે, ડીએનએ નું પ્રમાણ જળવાશે અને વિકૃતિ આવવાના ચાન્સીસ ખૂબ જ ઓછા રહેશે. કારણ કે જો એકવાર કોઈ પણ સજીવમાં વિકૃતિ આવી ગઈ તો એ વિકૃતિના કારણે કોઈ પણ સજીવ પોતાનો મૂળ નેચર દાખવી શકતું નથી, જાળવી શકતું નથી અને સમય જતાં જનીનિક વિકૃતિનું કારણ બનશે. અને જનીનિક વિકૃતિ જો કોઈ પણ એકવાર સજીવની અંદર આવી ગઈ તો લાંબી પેઢી સુધી એમાં કોઈ પણ પ્રકારના ફેરફાર, જેને આપણે સામાન્ય કહીશું, સામાન્ય ફેરફાર એમાં જોવા મળશે નહીં. ઇટ મીન્સ કે એમાં અનઅપેક્ષિત રીતે ફેરફારો જોવા મળશે. એ અનઅપેક્ષિત ફેરફારો છે એ આગળ જતા જે તે વનસ્પતિ અથવા જે તે સજીવના નાશનું શું બનશે? મુખ્ય કારણ બનતું હોય છે. હવે આપણે વાત કરીએ કે હવે ચલો પુંકેસરની અંદર પરાગરજનું નિર્માણ થઈ ગયું છે. આ પરાગરજ પરિપક્વન થઈ ગયેલી છે. પરિપક્વન પામેલી જે પરાગરજ છે એ પરાગરજ હવે એ પરાગાશયમાંથી સ્ફોટન પામે. સ્ફોટન એટલે શું? હમણાં આપણે વાત કરી કે ભાઈ તૂટવું. પરાગાશયનું પરિપક્વન સમયે સ્ફોટન થાય, જેથી કરીને અંદર હાજર રહેલી પરાગરજ શું થાય? મુક્ત થાય. અને મુક્ત થયેલી પરાગરજ છે એ મુક્ત થયેલી પરાગરજ ફરી પાછું આગળ જતા કોઈ પણ સ્ત્રી કેસરના પરાગાસન ઉપર સ્થાપિત થશે અને સ્થાપિત થયેલી પરાગાસન છે અથવા પરાગાસન પર જે પરાગરજ છે એ આગળ જતા કોઈ પણ વનસ્પતિમાં ફલન કરાવશે અને આ રીતે નવી વનસ્પતિનું શું થશે? નિર્માણ થશે.